પતંગ આયા છે કોઈ? ઓહો કેટલો બધા પતંગ આયા છે. આ તો બધા લૂંટી નાખું બધા. અલા પાવતું નહીં લે તું તો કોકો ગોણ છે. પાયક ન ફાડતું. તો તું હોય છે ઉભો મારા ખેતરમાં. તું આ શું લે? હું શું કરે તું? તો ચાલ લૂંટવા તું. આ તો મારું ખેતર છે. તું હોય છે આયો? અલ્યા મારું તારું એક જ છે કે? ના એમને કહો તો તમારામ તો હેડ બરા. એ ભરવી એમને કહો બા. હેડ નીકળ બધી. હું ગમી ગોમનો પતંગ લૂંટવા આવ્યો છું. તને મહેરબાની કરીને હોય ના આવતો. ચમ એટલે તમારું છે? મારું પતંગ દે. હું લૂંટી દઉં છું. તમને પતંગ કોઈ ના આવતો લે પતંગ લેવા. મારું પતંગ દે. આ તો મોકલી છું. અલે આવતી મોટું દરડું મને આવ્યો. અરે હેની તું ચૂપ કર રે હવે. અરે બોરે ઉઈ લેવા જેવાન છે ને આપણે કોઈ ના લેવા જે આપણે આ પતંગ તો મારું છે. ઓય તમે આયા હો. તળાવ મારું છે. કોકો તમાર બાપનું છે? ઓએ. બોલા અરે હાડો આજુબાજી. અલા તો લૂટો ઉપર જોરે. તું લૂટો ઉપર તો બોલા કર પાડ્યો. તમાર બાપનું નથી હોય કોઈ. ઈલે ડોહો બોલા કરે આપણે તો લૂટો ઉપર જોનાય. તમે તો તમારી જિંદગી ઓમ ના આવ્યો. પતંગ નથી આવતો એ બેન. અલા ચાર કાપ છે. પતંગ આવ્યું. અલા ઉડા. આ ખાલી કર દોહો No. મારું પતંગ તમારું પતંગ છે. મારા બેટા બધો પતંગ ફાડી ગયો છે મારા આખા પતંગ. હવે તો આ તો ટોટિયા ભાજી નાખો. અરે ભાઈ લોકો તમે વર રાખવાનું. હા તો હું એકલો જ છું, કોઈ નથી હોય. કોઈ ના રાખું કોઈ ભાજી નાખો. પતંગ તો ના આવ્યો. એ પતંગ તમારા બાપ નો આખો દાડી હોય હેડે આવે છે. હા ગયા હોય મારા બેટા થોડા અહીંયા બાપ નું હોય એમ પતંગ નહીં આપતો. તાર ના થાકી બોલો આ તો એ ફળાઈ નથી મારી બેટી. દોહાન થોડોક મારે હેડલે. તું માઈ નાખું તું વાર તું પતંગ પકડ. ટોસને ભાજી નાખું. હેડી પતંગ અરે બાપ અરે બાપ અરે બાપ અરે બાપ અરે બાપા અલે બાપ અલે હો ઉડે ઓહો મારે બેટે હાથ ભાજી દો છે મારો પગ ભાજી નો છે મારે. ઓહો મોરો કઈ જાય મને. હા પેલા પરવીન દી ઓજી પેલા વિષ્ણુ દી. હા હવે ઉતરાજ ના કરવી કુદાડો. ઓહો હાથ ભાજો બ્રો. અરે બાપા અરે રે નથી હેડ કર. ભાજી નાખો હાથ. ઓહો કેસ કરું બ્રો કેસ કરવો પડે. ઓલા બોલાવા પડે ગતું મારા છે ના મેલો મને. અરે મને એકલા ને ભાળી અને માર્યો છે. આખા ગોમને ભેળો કરું. હા સરપંચ લાવું આખા ગોમને ભેળો કરું હું. પગે ભાઈ નો પગે ડોન મારવા ધડું છોડી તો સોમ માર્યો છે વળીને હવે ચેડી નહીં આવે. અરે એક પતંગ તો ફાટી જતું આપણે ત્રણ તો લાયો કોક કરી. અલ્યા માર તો કેટલો ગટ્ટો કર્યો ધૂળો વેટ પડી ગયો. મને આરો કોટો લાગ્યો. લાલ દેખાય હા પેલા આ તો અમારે ચૂ છોડી દો આ ગાડી નો છું. તું લાયા તો ખરી. ડોહાન માર્યો છે પણ ગોમ ભેળું ના કરે ત્યારથી વાત. ડોહાન નક્કી નહીં મારે ઉતરી કરીને આ તો આપણે અગાઉ ઢૂક્યા છે. એક પતંગ હજી છડાવું છે. એક છડાનું એમ તો મૂળ લૂંટી ના હું લૂંટું. પેલા ડોહા મારા બધો ડંગરો આવે છે ચેડે પાડો ઓય નક્કી નહીં હતી ચેતન દે દે લે. અને હવે પતંગ આવ્યું
થઈ ગયા આ તો મારા શું હું તમારો તમારો આખો ગોમ ભેળો કરું કોણ આવ્યો છે કેસ કરો પોલીસ જાઓ બધાય કીધું તા ને કે ચાઇના દોરી બંધ કરવાની છે તમે ચાઇના દોરી ને ભરો ને હવે આ કેસ કરો અરે આ ચાઇનાનું પતંગ જ છે તમે ઓરો કાલે હું આખો ગોમ ભેળો કરું પરવીનજી તમે પતંગ બાજી નાખો હાડકા હા માર ખાતા મળી જાવ તમે ઓર રાખો વારું એ તમારા બાપનો લેબડો છે તમારા બાપ એને માર છે તમારા બાપનો લેબડો એમ કાડમ તમારા બાપનો તો કોઈ આયા તમારા બાપનો આયા છો હું ના પાડું છું કોઈ બાજી નાખો એ ડોહા ભાઈ ઘા થઈ જતો તો કોઈ ના રાખો તમે ઓર રાખો પતંગ બાબા અરે બાબા માઈનો છે મને મો હવારે અરે અરે ચેવા પડે અરે બાબા ઉપર આલે ઉપર ઉતરી નાળો અરે બાબા એ ભાઈ આખો ભાગવાનો છે મને માઈનો છો હું તમારા હમો ને તમારું તો કજી હારું નતા તમે હો રાખો તમારું કજી મરતાની પતંગ આવી પતંગ એ ડોહો તો જો મોહણામાં આ પતંગ આવ્યું હાલો મોડ લૂટ છડા મોડું છું તમે જેના છો મારથી લગાડ્યો ને તો ભારતો હોય ને મારું છે પતંગ અરે એ પતંગ આવી વિષ્ણુ પતંગ આવી અલે હે મુએ છોકરા બાકી મુએ લૂટું ખાણી પકડી લે લૂટી પડી નોની પતંગ ના પાડ્યું ભેળો આવી હું તો પણ આપણે બે લૂટી બે શું કરવાની હતી તીરી નાખમાંથી હાય પતંગ લૂટી આપણે ધોળો નતો લે મારી ગઈ ફડા એ પકડો લે અલા ઉડા હે પાડો પકડ no. આય આવી પતંગોજી તેલ લેવા પતંગ હાથ પગ ભાજી રહ્યો આવી ગોળી પતંગ લૂટવા ના દો રે શું લે હે અલા ડોહા અલા ખાડો ઊંઘાડ ખાડો વાઈ લાગે હે ખાડો ઊંઘાડ તું આ વિવાહ ડોહા પતંગ લૂટવા આડો પતંગ લૂટાય તમારે આટલી ઉંમરમાં ખાડો વાઈ આવી રે ચાલો અલા શું ડોહા બા તમને હે પડ્યા તમે ને છે હા શું તમે હા શું તું ઊંઝાતા કે આ ઊંઝાતા કોઈ મોનો તો ઊંઝો અલા તમે પગલોબા કરીને પડ્યા તા એટલી નહીં ખબર ડોહાની યાદદાસ્ત લાગે આતી રી છે ને કે આપણને ઉડો જ મારવા હમણાં યાદદાસ્ત હોત તો પાછી મન તો એવું લાગે મેં પેલું ભૂડાન દરેડું છોડું એનો અસર છે હે એવું જ લાગે અને આ વિષ્ણુ તો પાટવી માર્યો તો પાછો અલા વિષ્ણુનો ને ઓજી આ પેલો વજીડો હાથું અલે ડોહાબા ના કહેતા ને કે ડોહાબા જેલ મરી ગયો તો મારું શું તો હિંમત કે તો મારવાનું ને કે હું શું થાય મારું યાદ મત કરાવ દે ને કે આખા ગોમની ભેળો કરીને આપણને મરાવશે લેબડે બોજીને નહીં હવે હું તો ઓઢો કોઈ ફલોડી નહીં આલે મન તો ઈ વાત હાસી હા તમ કરે ડોહાન જાવ ને ઘર મેલો પડો હા દાળી હેડો બાબા હેડો ઘરે તમારો હવે ઘરે તમે થોડું તું જે થાય અલા છોડા ડોહાન મન અલા ડોહા તો અરે ડોહાબા તમે મોડા પડ્યા તો ઘરે કોણ લઈ જાય મારવાનો ઈ તો વિચારો અમે હગા છે તમારા આ પેલા કોલર છોડો હું તમને સમજાવું સમજાવો તમે કોલર છોડો સમજાવો તમે તમે હું પડ્યા હતા અમે હગા છે તમારા કોણ થાય ને કે હગુ હા તમારા હગા છે તમે મર્યા હતા હું મરવા પડ્યા હતા હમણાં ક્યાં ગોમના અમે ગમે ઈ ગોમ ના રહ્યા તમે ક્યાં ગોમના આ ડોહાનું નક્કી સચ્ચી જુ છે ડોહા મને છોડે એમ નહીં લાગે આજ તો પટાઈ નાખશે મને
ચાવડીને છોડાવવાનું કરી ને કે મારડો અલા ડોહા બા પેલા તમે સોળો હું તમને સમજાવ હા બસ મારું સોળો અલા ડો અલા મારે છોડ હાથ પકડું પકડ તું કિયા ગોમનો છે પકડ્યો અલા પકડ ડો માં છોડ કિયા ગોમનો છે અલા મારો માં કિયા ગોમનો છે કિયા ગોમનો છે ઓ કિયા ગોમનો છે આ તો દવા ઊંચો છે ગોડો થઈ ગયો છે કિયા ગોમનો હતો તું આવા જેવો એ બાપ નો એ ચિયો તા મારવા મને મારવા આયા તા મારા બેટા તમારી લોકો તમે હોર રાખો ગતું મારી નાખો મને માર્યો એ ડોહા તો આ ઘંટા ગડબડ શું કરારે હોય હે હું શું કરારે શેતરની હોર રાખવા આવ્યો કે વર રાખવા શેતરમાં એમ ઘઉં વાયા કે વાયા હા વાયા છે દેખાતા નથી ઘઉં હે ધોણા વાયા હેડો ઘરે હેડો કે ઘરે ચમ તું કોણ છે તો હોય શું કરશો તું કોણ છે તારા ભાઈ શું હેડ બોલા ભાઈ હા બોલા હેડ કે ગમનો ચમ ચમ ભાઈ થઈ ગયો ઘડીક ભાઈ જો હેડ બોલા ચમ ચમ ભાઈ થઈ ગયો ડોહો ભેણ દૂધ નો તેમાં ગતું મોન તો છે ને એ ગાલજન બોલા ગાલ નથી બોલતો બોલા હેડ ઘરે હેડ તને લેવા કે ચલાવા ઘરે હેડ દવાખાને માનો જાવ ઘરે દવાખાને માનો જાવ ઘરે ઘરે દવાખાને માનો જાવ ઘરે ઘરે દવાખાને ન જાવ મારે કેમ દવાખાને દવાખાને ને ઘરે ઘરે તું ચમ આવ્યો તને લેવા કેમ હું જે તાર ભાઈ થઈ ગયો ડોહા હેડ કેમ ભાઈ થઈ ગયો ડોહા હેડ હું તો ભાઈ ભાઈ થઈ ગયો હેડ ચે લઈને જાય ઘરે હેડ માં માર ન આવું તો મારે શું કરવું છે ચેતન હોર રાખું ધોણા જઈને આ ધોણા વાયા કે વાય આ વાયા ધોણા આ ધોણા દે હોય ધોણા દેખાય છે ધોણા મગજ જાતું રહ્યો મને લાગે ધોણા છે ખરી ગયો છે આ ધોણા વાયા કે ધોણા થી આ બધું મારું છે એમ મને મગજ જાતું રહ્યો હાવ તું ખરી તમે લેવા આવ્યા હોય તમારા બાપે કર્યું હોય તમે તો કોઈ નહીં તમારા બાપે કરી તમે ધૂળ ઉડાડી રહ્યા તમે તમારા બાપ નું લેવા તમે કરી દે આ માર વાય છે ધોણા મારવા આયા તમારા બાપ નું છે હોય ચાલો ચાલો તમે કોક ના ઘરે ટુકડા વેટ વેટ ખોજો તમે તમે ખો દો આ પતડું ઓય આ રાતા ઉડી ઉડી માર કર આ દો માર ઓય ના આવતા હવે કુદાડો સચ્ચું બરો લાગે એક તો ઓલા એટલે આ ઓનો મગજ સટકી ગયો છે જો એકલો બેઠો માર ક્ષેત્રમાં કેમ આવ્યો હું તો જો ઘરે ઓય ભાગ ભાગ ના મળે આ તો મારા ધોણા વાયા છે તારા ધોણા ખા ખા કરી ધોણા વાયા મારે ઓનો મગજ સટકી ગયો છે ધોણા કોણ આવું ધોણા અમાર વાયા તમારા બાપ નો નથી કોઈ તમાર તો વહેલો બેસી રહ્યા તમારા બાપ નો નથી આ તો અમે આટલું રાખ્યું છે ઓય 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 દોસ્તાનો મને જાતા રહો ને મને તમે ભોગા ટોટિયા ભાજી પ્રબાદા તમને હજી ખબર નથી પાડી આ આઈડિયા ઓય ઓય આવો રાતો આ એ આઈડિયા માજકા ભીત માજકા માજી ખો ઓય ના આવતા ઓય ટોટિયા ભાજી પ્રબા ઓય આ ખેતરમાં ભાગ લેવા આઈ જા માવડા વા ડફળ બણા આ ધોણા ભાગ લેવા ધોણા હારતા હારતા માર ધોણાથી ધોણા ભાગ લેવા આયા રાતે એ મને કે ધોણા ભાઈને હારા છે હું ભાગ લ્યો ઓય એક તો બોલે આયા તા 4-5 જણા કો ગધા એને બરાબર પોઠા આઈએ જા એ બા ભાગ લેવા આયા તા શું લેવા કોઈ ખબર ના પડે ભૂસી તો હું જો તો સમજણ ના પડે હું ચમચમ હું આવ્યો કોણે મને ઉઘાડ્યો એ ખબર ના પડી શીખર કોણ હતું આવું શીખર મને મારું કોઈ હૂજતું નથી હવે દવાખાને જ જવું પડે હા કોકને બતાવવું તો પડશે મારું હું ચમચમ આવ્યા છે કોણ મને મેળવા આવ્યો હતું ચમચમ હું જો કોઈ સમજણ ના પડે હા માવડા મને લાગે છે ઓલા મને માર્યો કે શી પડતો કર્યો કોઈ ખબર ના પડી પછી માવડા મને ઊભો એને કર્યો માર્યો એને કોઈ સમજણ પણ ના પડી હવે મારે ઓનો કોક મગજ ઠપવાનું કોઈ સમજ નથી આવતું કોઈ આ તોણા મારા જ છે મારું જ છે ખેતર તો મારું છે મને યાદ તો છે શેરડો અમારો છે મારા બાપુ હોય રહેતા ખાટલો ઢાળી મૂકતા આ શેરડો અમારો જ છે આરા ભાગ લેવા તોણા અહીંયા બાપનું હોય એમ આરા ઓય લેવા હેડો ભાઈ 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 કેવા આયા ઓહો કોઈ દાડો મારા બેટો કોઈ દાડો ચાય ના પાતો ભાઈ કે એટલે હું તમે ભાગ લેવા આવા ધોણા માર વાયેલા છે કે એટલે આવી ગયા ભાગ લેવા એમ કરી ભાઈ ભાઈ કરો એટલે અડધો હાલે ને બે ભાગ કરે ને આ હું મૂલ્યું અડધું એને હાલું ને એમ હા હેડો કોઈ કાલ વાત